પાલનપુર તાલુકા પોલીસે ખોટા દસ્તાવેજો ઉભા કરી બારોબાર ગાડી વેચી મારી છેતરપિંડી આચરનાર 3 શખ્સોને ઝડપી લીધા છે। આરોપીઓએ ફરિયાદીની ડસ્ટર ગાડી ગીરવે મૂકવાના બહાને ખોટા દસ્તાવેજ બનાવી વેચી મારતા તેમના સામે છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી હતી। ત્યારે પોલીસે હાલ 3 આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં રણજીતસિંહ હડિયોલ, મકસૂદ ખાલિદ ગાયકવાડ અને બાબુભાઈ પઢિયાર પાલનપુર વારાઓને પોલીસે ઝડપી લીધા છે, જ્યારે અન્ય એક ફરાર આરોપીને પકડી પાડવા પોલીસે તપાસ શરૂ કરી છે। આરોપીઓની મોરસ ઓપરેન્ડી એવી છે કે જે ગાડી પર લોન હોય અથવા બેંકના હપ્તાની ભરપાઈ ન થઈ હોય તેવા વાહન માલિકોનો સંપર્ક કરી તેમની ગાડી ગીરવે મૂકવાના બહાને કે ગાડીના ખોટા દસ્તાવેજ ઊભા કરીને નોટરી કરાવી ગાડી બારોબાર વેચી મારે છે। પકડાયેલા આરોપીઓ પૈકી એક આરોપી સામે અગાઉ પણ ગુનો નોંધાઈ ચૂક્યા છે, ત્યારે પોલીસે હાલ એક ગાડી કબજે કરી તમામ આરોપીઓ સામે તપાસ શરૂ કરી છે। અશોક રાણાવાસિયા, JNSTV, બનાસકાંઠા। પાલનપુર તાલુકામાં ફરિયાદી હરેશ કાળીદાસ શ્રીમાળીનાઓએ ફરિયાદ હકીકત આપેલી કે પોતાની ડસ્ટર ગાડી જે છે એ કેટલાક માણસો સાથે મળી અને એની સાથે ચીટિંગ કર્યું છે એ બાબતની ફરિયાદ તારીખ 6/7/2022 નોંધવામાં આવી। એ ફરિયાદની હકીકત જોતાં એમાં એવું છે કે જે એમની ગાડી છે એમને અન્યને ત્યાં ગીરો મૂકવાની હતી અને ગીરો મૂકવા માટે જે લખાણ કરવાનું હતું એની અંદર એ લખાણ કોઈ આધાર પુરાવા સિવાય નોટરી તરફથી ખોટા દસ્તાવેજ ઊભા કરવામાં આવેલા, જે બાબતને ફરિયાદ દાખલ કરવામાં આવી। આ ગુનાના કામે 3 આરોપીને પોલીસે એરેસ્ટ કર્યા છે, જેમાં રણજીતસિંહ હડિયોલ જે પાલનપુરના છે, મકસૂદ ખાલિદ ગાયકવાડ એ પણ પાલનપુરના છે અને બાબુભાઈ હીરાભાઈ પઢિયાર એ પણ પાલનપુરના છે। એ ઉપરાંત એક આરોપી નાસ્તો કરતો છે। આ જે ગેંગના સભ્યો છે એમની મોડસ ઓપરેન્ડી એવી છે કે કોઈ પણ માણસને પૈસાની જરૂરિયાત હોય અને એની પાસે વ્હીકલ હોય અથવા તો આ વ્હીકલ ઉપર વધારે લોન લીધેલી હોય અને લોનના કારણે થઈ અને એના હપ્તા ચડી ગયેલા હોય તો એ માણસો સીઝર પાસેથી કે બેંકે રિકવરી માટેની જેને ઓથોરિટી આપી છે એવા માણસો પાસેથી માહિતી મેળવે છે અને પછી એનો સંપર્ક કેળવી એની પાસેથી ગાડી મેળવી અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી અને એને વેચી દે છે અને આ જ માહિતી પછી એ સીઝરને કે ફાઇનાન્સ રિકવરી એજન્સીને આપે છે, જેને કારણે પૈસા જે ગાડી વેચનાર છે ગીરો મૂકનાર છે એને પણ નથી મળતા અને જે ગાડી જે લેનાર છે એની પાસે ગાડી રહેતી નથી, એ પ્રકારની એક એમઓ છે અને એ પ્રકારે 3 આરોપી પકડાયા છે। કેટલા સમયથી આ નેટવર્ક ચાલતું હતું અને અન્ય કોઈ આરોપીઓ અંદર હોઈ શકે? આ સિવાય પણ આરોપીના વિરુદ્ધમાં ક્રિમિનલ હિસ્ટ્રી છે, મકસૂદ ગાયકવાડના વિરુદ્ધમાં અગાઉ ગુનાઓ દાખલ થયેલા છે, ક્રિમિનલ માનસિકતા ધરાવે છે, ઉપરાંત એક